હું સરળ રીતે દહીં વડા બનાવતા શીખવાડીશ। તો દાળ હું લઈ લીધી છે, અડદની દાળ અને મગની દાળ 6 કલાક માટે પલાળી રાખી હતી। હવે મિક્સર જારમાં પહેલાં અડદની દાળ લઈશું, ક્રશ કરી લઈશું। તો આપણી દાળ ક્રશ થઈ ગઈ છે। એક બાઉલમાં આપણે બેટરને કાઢી લઈશું। હવે ફરીથી આપણે મગની દાળ લઈશું। મગની દાળ તૈયારીમાં જ ક્રશ થઈ જાય છે, એમાં વાર નથી લાગતી। એ પણ ક્રશ થઈ ગઈ છે। હવે એને પણ બાઉલમાં કાઢી લઈશું। હવે એમાં થોડી હિંગ નાખીશું, થોડું મીઠું નાખીશું, કટ કરેલા મરચાં અને કટ કરેલા આદું નાખીશું। હવે આપણે સરસ રીતે એને ફેટી લઈશું, તો આપણા વડા એકદમ સ્પોન્જી બને। તો આપણું બેટર પણ સરસ રેડી થઈ ગયું છે। હવે આપણે ઇડલી સ્ટેન્ડમાં બનાવીશું। આમ તો વડા ફ્રાય કરીને બનાવતા હોય છે, પણ આપણે ઇડલી સ્ટેન્ડમાં બનાવીશું। આ પણ બહુ જ ટેસ્ટી લાગશે। તો હવે આપણે સ્ટીમ કરી લઈશું। સ્ટીમ થાય ત્યાં સુધી આપણે મીઠી ચટણી બનાવી લઈશું। એના માટે લાલ મરચું લઈશું, આમચૂર પાવડર, થોડું સંચળ, થોડું મીઠું લઈશું, શેકેલું જીરું પાવડર, ચાટ મસાલો, ધાણા પાવડર। હવે થોડું પાણી ઉમેરીશું। હવે પેનમાં લઈ લઈશું એને। તો આપણે સરસ આપણી ચટણી તૈયાર કરીશું। તો એમાં આપણે વરિયાળી ઉમેરીશું, કટ કરેલો ગોળ ઉમેરીશું, તો આપણી મીઠી ચટણી પણ સરસ તૈયાર થવા આવી છે। ઠંડી થઈ જશે એટલે સરસ ગાઢી થઈ જશે। હવે આપણે દહીંને સરસ રીતે ફેટી લઈશું। દહીં પણ આપણું સરસ સ્મૂથ થઈ ગયું છે। હવે તેમાં થોડું સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તમે ખાંડ પણ નાખી શકો છો, પણ હું અવોઇડ કરું છું। તો આપણા વડા પણ તૈયાર થઈ ગયા છે। હવે આપણે એને કાઢી લઈશું। આપણે સર્વ કરીશું, દહીં રેડીશું। ગ્રીન ચટણી, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક યુ।